નમસ્કાર મિત્રો, તમારી પોતાની યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આપણી યુટ્યુબ ચેનલમાં જે કોમ્પિટિટિવ અને ગવર્મેન્ટ એક્ઝામની પ્રિપેરેશન માટે આપણે જે ગુજરાતી વ્યાકરણ જોઈ રહ્યા હતા, જેમાં આપણે શબ્દ સમૂહ વિશે અગાઉ કેટલાક વિડીયો જે છે તેની આપણે માહિતી મેળવી હતી. આજના વિડીયોમાં પણ આપણે ગુજરાતી વ્યાકરણમાં શબ્દ સમૂહ માટેનો જે એક શબ્દ છે તેનો છઠ્ઠો ભાગ જે છે, પાર્ટ છ, તે આપણે જોઈશું. આ ભાગ છ માં આપણે કેટલાક એવા અગત્યના જે શબ્દ સમૂહ માટેના એક શબ્દો છે તેના વિશે આપણે માહિતી મેળવીશું. તો ચાલો મિત્રો હવે વિડીયોની શરૂઆત કરીએ. તો સૌપ્રથમ તમને અહીંયા શબ્દ સમૂહ આપેલો છે, અગાઉ ભવિષ્યનો વિચાર કરી શકનારી બુદ્ધિ, એટલે કે એવી બુદ્ધિ કે જે અગાઉ ભવિષ્યનો વિચાર કરી શકે, તો તેને એક શબ્દ માટે અગમ બુદ્ધિ તરીકે આપણે ઓળખીએ છીએ, એટલે કે અગમ બુદ્ધિ તેનો સાચો જવાબ થશે. ત્યારબાદ બીજો શબ્દ સમૂહ આપેલો છે, ઉદાર દિલ રાખવું, તે જે ઉદાર દિલ આપણે રાખીએ છીએ તેને એક શબ્દમાં અકબર દિલ્લી અથવા તો દરિયા દિલ્લી તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ ત્રીજો શબ્દ સમૂહ છે, જેમાંથી વસ્તુ ખૂટે નહીં તેવું પાત્ર, એટલે કે એવું પાત્ર કે જેમાંથી કોઈ વસ્તુ જે છે ખૂટે જ નહીં, તો એવા પાત્રને અક્ષય પાત્ર તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ ચોથો શબ્દ સમૂહ છે, કદી ભરાય નહીં તેવું પાત્ર, એટલે કે એવું પાત્ર કે જેમાં ગમે તેટલી વસ્તુ તમે નાખો તો પણ એ કદી ભરાય જ નહીં, તો આવા પાત્રને આપણે ખપ્પર તરીકે ઓળખીએ છીએ. ત્યારબાદ પાંચમો શબ્દ સમૂહ આપેલો છે, અદ્ભુત વસ્તુઓનું સંગ્રહ સ્થાન, એટલે કે કેટલીક એવી અદ્ભુત વસ્તુઓ જે છે તેનું સંગ્રહ સ્થાન, તેને આપણે અજાયબ ઘર એક શબ્દમાં વર્ણવી શકીએ છીએ. છઠ્ઠો શબ્દ સમૂહ આપેલો છે, આત્માને અનુલક્ષીને, આત્માને અનુલક્ષીને એના માટેનો એક શબ્દ થશે આધ્યાત્મ. અને સાતમો શબ્દ સમૂહ આપેલો છે, સાચવી રાખવા આપેલી વસ્તુ, એટલે કે કોઈને આપણે કોઈ એક વસ્તુ સાચવી રાખવા માટે આપેલી હોય તો તેને આપણે અમાનત અથવા તો સપેત્રુ એવો શબ્દ ઉપયોગમાં લઈએ છીએ. ત્યારબાદ મિત્રો આગળ વધીએ તો આઠમો શબ્દ સમૂહ આપેલો છે, નહીં પદ્ય નહીં ગદ્ય, એટલે કે એવી રચના કે જે પદ્ય પણ નથી અને ગદ્ય પણ નથી, તો તેના માટેનો એક શબ્દ થશે અપદ્યા ગદ્ય. ત્યારબાદ નવમો શબ્દ સમૂહ આપેલો છે, ઘણા પોકાર કરવા છતાં કોઈ ના સાંભળે તેવું રુદન, એટલે કે ઘણા બધા પોકાર કરવા છતાં પણ કોઈ સાંભળી ના શકે તેવા પ્રકારનું જે રુદન છે તેના માટેનો એક શબ્દ થશે અરુણ્ય રુદન. ત્યારબાદ દસમો શબ્દ સમૂહ આપેલો છે, કમરથી ઉપરના ભાગનું ચિત્ર, એટલે કે કોઈ વ્યક્તિનું કમરથી ઉપરના ભાગનું કોઈ ચિત્ર હોય તો તેના માટેનો એક શબ્દ થશે અરુણ ચિત્ર. ત્યારબાદ અગિયારમો શબ્દ સમૂહ આપેલો છે, દેખાતા અર્થથી અવળો જ અર્થ સૂચવતી વાણી, એટલે કે એવી વાણી કે જેનો દેખીતો અર્થ કંઈક અલગ હોય પણ તેના કરતાં અવળો જ અર્થ એ સૂચવતી હોય, તો આવી વાણીને એક શબ્દમાં અવળ વાણી તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ બારમો શબ્દ સમૂહ આપેલો છે, આવક તથા ખર્ચનો અડસટ્ટો, એટલે કે આવક તથા ખર્ચનો જે અડસટ્ટો કરવામાં આવે છે તેના માટેનો એક શબ્દ થશે અંદાજપત્ર. તેરમો શબ્દ સમૂહ આપેલો છે, પોતાના હાથે લખાયેલું પોતાનું જીવન વૃત્તાંત, એટલે કે કોઈ વ્યક્તિ દ્વારા પોતાના હાથે જ લખાયેલું પોતાનું જે જીવન વૃત્તાંત છે તેને આત્મકથા અથવા આત્મવૃત્તાંત તરીકે ઓળખવામાં આવે છે. ચૌદમો પ્રશ્ન આપેલો છે, પોતાની જાતનું અર્પણ કરવું, તે કોઈ વ્યક્તિ પોતાની જાતનું જ અર્પણ કરે તો તેને આત્મભોગ અથવા તો સ્વાર્પણ તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ મિત્રો આગળ વધીએ તો પંદરમો શબ્દ સમૂહ આપેલો છે, પોતાના વખાણ પોતાની જાતે કરવા, તો તેના માટેનો એક શબ્દ થશે આત્મશ્લાઘા. સોળમો શબ્દ સમૂહ આપેલો છે, પોતાની જાત સાથે છેતરબિંદી, તો એના માટેનો એક શબ્દ થશે આત્મવંચના. સત્તરમો શબ્દ સમૂહ આપેલો છે, સ્વાર્થ સાધવા સાધુતાનો ઢોંગ કરનાર, એટલે કે પોતાનો સ્વાર્થ સાધવા માટે સાધુતાનો ઢોંગ કરનાર જે વ્યક્તિ હોય તેને બગભગત તરીકે ઓળખવામાં આવે છે. અઢારમો શબ્દ સમૂહ આપેલો છે, પોતાની જાત ઉપર આધાર રાખનારું, એટલે કે એવો વ્યક્તિ કે જે પોતાની જાત ઉપર જ આધાર રાખતો હોય તો તેવા વ્યક્તિને આપકર્મી તરીકે ઓળખવામાં આવે છે. ઓગણીસમો શબ્દ સમૂહ આપેલો છે, ઘેર ઘેર ફરી ભીખ માંગવી, તે એટલે કે ઘરે ઘરે જઈને ભીખ માંગવાની જે ક્રિયા છે તેને માધુકરી તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ વીસમો શબ્દ સમૂહ આપેલો છે, અધિકારી આગળ રજૂ કરવામાં આવતી હકીકત, કોઈ અધિકારી આગળ કોઈ હકીકત રજૂ કરવામાં આવે તો તેના માટેનો એક શબ્દ થશે કેફિયત. અને એકવીસમો શબ્દ સમૂહ આપેલો છે, ખજાનાની સંપત્તિ સાચવનાર, કોઈ ખજાનાની સંપત્તિ સાચવનાર જે વ્યક્તિ હોય છે તેને ખજાનચી અથવા તો કોષાધ્યક્ષ તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ મિત્રો આગળ વધીએ તો બાવીસમો શબ્દ સમૂહ આપેલો છે, છાપાને ખબર મોકલનાર, એટલે કે જે છાપાઓ છે તેને ખબર મોકલનાર જે હોય છે તેને ની ખબરપત્રી, સંવાદદાતા, વૃત્તાંત નિવેદક અથવા તો અખબાર નવીસ તરીકે ઓળખવામાં આવે છે.
ત્યારબાદ 23મો શબ્દ સમૂહ આપેલો છે, ભારત બહાર સંસ્થાનોમાં લઈ જવાતા મજૂરોનું કરારપત્ર. એટલે કે ભારતની બહાર સંસ્થાનોમાં કામ કરવા માટે મજૂરો લઈ જવામાં આવે તો તેનું જે કરારપત્ર છે તેના માટેનો એક શબ્દ થશે ગિરમિટ. 24મો શબ્દ સમૂહ આપેલો છે, આગળ વધતા પહેલાં પાછળ જોઈ લેવું. તે ક્યારે આપણે આગળ વધતા હોઈએ ત્યારે પાછળ જોઈ લઈએ છીએ તો તેને સિંહાવલોકન તરીકે ઓળખવામાં આવે છે. કારણ કે સિંહ હંમેશા જ્યારે આગળ વધે ત્યારે પોતાની પાછળ એક વખત ફરીને જોઈ લે છે, એટલા માટે તેને સિંહાવલોકન એવો એક શબ્દ આપણે વર્ણવેલો છે. ત્યારબાદ 25મો શબ્દ સમૂહ આપેલો છે, ઉપર છલું જોઈ લેવું. તે એટલે કે કોઈ વસ્તુને ઉપર છલું આપણે જોઈ લઈએ તે અથવા તો બધી પરિસ્થિતિનું ઉપર ઉપરથી કરેલું જે અવલોકન છે તેના માટેનો એક શબ્દ થશે વિહંગાવલોકન. ત્યારબાદ 26મો શબ્દ સમૂહ આપેલો છે, કામ ન કરવું. તે કામ ના કરવું તે માટેનો એક શબ્દ થશે અકર્મણીયતા. ત્યારબાદ 27મો શબ્દ સમૂહ આપેલો છે, સાઠ મારીનું મેદાન. તો તેના માટેનો એક શબ્દ થશે અગળ. અને 28મો શબ્દ સમૂહ આપેલો છે, ઓળખરૂપે આલેખાયેલું ચિત્ર. તો તેના માટેનો શબ્દ થશે છાયા ચિત્ર. ત્યારબાદ મિત્રો આગળ વધીએ તો 29મો શબ્દ સમૂહ તમને આપેલો છે, એક જ સમયમાં થઈ ગયેલું. તો એક જ સમયમાં જે થઈ ગયેલું હોય તેના માટેનો શબ્દ સમૂહ થશે સમકાલીન. ત્યારબાદ 30મો શબ્દ સમૂહ આપેલો છે, કરેલા ઉપકાર ન ભૂલનારું. કોઈ વ્યક્તિને આપણે ઉપકાર કર્યો હોય એના પર તો આ ઉપકારને ના ભૂલનારો જે વ્યક્તિ છે તેને કૃતજ્ઞ અથવા તો નિમક હલાલ તરીકે ઓળખવામાં આવે છે. 31મો શબ્દ સમૂહ આપેલો છે, બે ચેપ ઉપકાર પર અપસરળ કરનાર. એટલે કે જે ઉપકાર આપણે કરેલો છે એના ઉપર અપસરળ કરનાર જે વ્યક્તિ હોય છે તેને કૃતજ્ઞ અથવા તો નિમક હરામ તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ 32મો શબ્દ સમૂહ આપેલો છે, ભાવિનો વિચાર પ્રથમથી કરી શકે તે. એટલે કે એવો વ્યક્તિ કે જે પોતાના ભાવિનો વિચાર પહેલેથી જ કરી શકતો હોય તો તેના માટેનો એક શબ્દ થશે દૂરંદેશી અથવા તો દીર્ઘદર્શી. ત્યારબાદ 33મો શબ્દ સમૂહ આપેલો છે, કોઈ પણ વિજ્ઞાનની સાંકેતિક ભાષા. કોઈ વિજ્ઞાનની જે સાંકેતિક ભાષા હોય છે તેના માટેનો એક શબ્દ થશે પરિભાષા. 34મો શબ્દ સમૂહ આપેલો છે, કોઈની પણ મદદ ન લે તે. એવો વ્યક્તિ કે જે કોઈની પણ પોતાના કાર્ય કરવા માટે મદદ ના લે તેવા વ્યક્તિને સ્વાશ્રયી, સ્વાવલંબી અથવા તો ખુદ્દાર તરીકે ઓળખવામાં આવે છે. 35મો શબ્દ સમૂહ આપેલો છે, જેની ત્રણ બાજુ પાણી હોય તેવી જમીન. એટલે કે એવી જમીન કે જેની ચારે બાજુઓમાંથી ત્રણ બાજુઓમાં પાણી હોય અને એક બાજુએ જમીન રહેલી હોય તો તેવી જમીનને દ્રીપકલ્પ તરીકે ઓળખવામાં આવે છે. મિત્રો આગળ વધીએ તો 36મો શબ્દ સમૂહ અહીંયા આપેલો છે, જેના ઉપર તોહમતનામું મુકાયું હોય તે. તો આવા વ્યક્તિને આરોપી અથવા તો પ્રતિવાદી કહેવામાં આવે છે. 37મો શબ્દ સમૂહ આપેલો છે, ઝઘડાની પતાવટ માટે બંને પક્ષે સ્વીકારેલા નિષ્પક્ષ વ્યક્તિ. એટલે કે કોઈ બે વ્યક્તિ વચ્ચે ઝઘડો થતો હોય તો એની પતાવટ માટે એને પૂરો કરવા માટે ત્રીજા જ વ્યક્તિ જે નિષ્પક્ષ વ્યક્તિ છે તેને ચૂંટવામાં આવે તો તેના માટેનો એક શબ્દ થશે લવાદ. ત્યારબાદ 38મો શબ્દ સમૂહ છે, લાગતા વળગતાની જાણ માટે ફેરવાતો પત્ર, જેને પરિપત્ર તરીકે ઓળખવામાં આવે છે. 39મો શબ્દ સમૂહ છે, લાંબો અને વિશાળ અનુભવ ધરાવનાર. એટલે કે એવો વ્યક્તિ કે જે લાંબો અને વિશાળ અનુભવ ધરાવે છે તો આવા વ્યક્તિને પીઢ વ્યક્તિ તરીકે ઓળખવામાં આવે છે. 40મો શબ્દ સમૂહ આપેલો છે, લોકોમાં પ્રીતિ મેળવવાની ઈચ્છા. લોકોમાં પોતાની જાત પ્રત્યે પ્રીતિ મેળવવાની જે ઈચ્છા હોય છે તેના માટેનો એક શબ્દ થશે લોકેશણા. 41મો શબ્દ સમૂહ આપેલો છે, વપરાશની ચીજના સરકારે બાંધેલા ભાવ. તો તેને ભાવનિયમન તરીકે ઓળખવામાં આવે છે. અને 42મો શબ્દ સમૂહ છે, વસ્તુ સાથે નિસ્બત ધરાવે તેવું, જેને સુસંગત તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ મિત્રો આગળ વધીએ તો 43મો શબ્દ સમૂહ આપેલો છે, શું કરવું તે સૂજે નહીં એવી અવસ્થા. એટલે કે કોઈ એવી પરિસ્થિતિમાં મુકાયેલા હોઈએ ત્યારે આપણે શું કરવું એ સૂજે જ નહીં તો આવી અવસ્થાને કિંગ કર્તવ્ય મૂઢ અવસ્થા તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ 44મો શબ્દ સમૂહ આપેલો છે, સમજ્યા વગર ખોટી આસ્થા એવી તે. કોઈ પણ વસ્તુ અથવા તો વ્યક્તિ પ્રત્યે જે સમજ્યા વગરની ખોટી આસ્થા જે છે તેને અંધશ્રદ્ધા તરીકે ઓળખવામાં આવે છે. 45મો શબ્દ સમૂહ છે, સમુદ્રમાં રહેલો અગ્નિ, જેને વડવાનલ અથવા તો વડવાગ્નિ તરીકે ઓળખવામાં આવે છે. 46મો શબ્દ સમૂહ આપેલો છે, સારા નરસાને પારખનારી શક્તિ, તો જેને વિવેક બુદ્ધિ તરીકે ઓળખવામાં આવે છે. 47મો શબ્દ સમૂહ આપેલો છે, સાવ અસંભવિત હોય તેવું. તો જે વસ્તુ સાવ અસંભવિત હોય તો તેને આકાશ કુસુમવત તરીકે ઓળખવામાં આવે છે. 48મો શબ્દ સમૂહ આપેલો છે, હું ચઢિયાતો છું તેવો મનોભાવ. કોઈ વ્યક્તિને એવું હોય કે હું જ આ કાર્યમાં સૌથી ચઢિયાતો છું તો તેવો જે મનોભાવ છે તેને ગુરુતા ગ્રંથિ તરીકે ઓળખવામાં આવે છે. અને 49 અને છેલ્લો શબ્દ સમૂહ છે, તાકીદની સખત ઉઘરાણી, જેને તકાજો તરીકે ઓળખવામાં આવે છે.
તો મિત્રો, અહીંયા આપણે શબ્દ સમૂહ માટેના એક શબ્દનો જે છઠ્ઠો ભાગ છે તેના વિશે માહિતી મેળવી. અને જો તમે અમારો આ વિડીયો જોતા હો અને તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરેલી ના હોય તો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને બાજુમાં રહેલા બેલ આઇકોનને દબાવી દો કે જેનાથી જે વિડીયોઝ અમે રેગ્યુલર અપલોડ કરીએ છીએ તેની સૌથી પહેલાં અપડેટ તમારા સુધી પહોંચી રહે. અને જો સાથે સાથે તમને આ વિડીયો અમારો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, વધુમાં વધુ તમારા મિત્રો સાથે શેર કરો કે જેથી જે સરકારી નોકરીઓની તૈયારી કરતા તમારા મિત્રો છે તેના માટે ગુજરાતી વ્યાકરણના ભાગ માટે આ વિડીયો તેને તેની તૈયારીમાં મદદરૂપ થઈ શકે. સાથે તમારા કોઈ સજેશન હોય, તમારા કોઈ ડાઉટ હોય તો તમે અમને કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. અને અમારી યુટ્યુબ ચેનલની લિંક જે અહીં પણ આપેલી છે તો તેને તમે સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. અને સાથે સાથે જો આ વિડીયોઝ જે છે તેની PDF મટીરિયલ, ડે ટુ ડે જોબ અપડેટ્સ અને બાકીની બીજી માહિતી મેળવવા માટે તમે અમારી ટેલિગ્રામ ચેનલને પણ જોઈન કરી શકો છો, જેની લિંક અહીં આપેલી છે.